હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. આજે આપણે બનાવીશું ફ્રેશ લીંબુનો પાવડર. ફ્રેન્ડ્સ, અત્યારે લીંબુ ઘણા સસ્તા મળે છે. જ્યારે મોંઘા લીંબુ મળે ને ત્યારે આ પાવડર તમને ખૂબ જ ઉપયોગમાં આવશે. આ એક પાવડરનો તમે અનેક જગ્યાએ ઉપયોગ કરી શકો છો. ઇન્સ્ટન્ટ લીંબુ શરબત બનાવી શકો છો અને અનેક વાનગીમાં પણ તમે આ પાવડર ઉપયોગમાં લઈ શકો છો. ફ્રેન્ડ્સ, બધી જ ટિપ્સ તમને આગળ શેર કરેલી છે, તો વિડીયો બિલકુલ સ્કીપ કર્યા વગર જોજો. ચાલો બનાવીએ લીંબુનો પાવડર. તમે જુઓ કે એકદમ મોટી સાઇઝના અને પાતળી છાલના લીંબુ છે. લીંબુની પસંદગી કરવા ટાઈમે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે આ રીતે એકદમ પાતળી છાલ હોવી જોઈએ અને તમે હાથેથી પ્રેસ કરો ને તો લીંબુ પ્રેસ થવા જોઈએ. આમાં રસનું પ્રમાણ વધારે હોય છે. જ્યારે જાડી છાલના અને ઉપરથી લીલી છાલના લીંબુ હોય ને એ લીંબુમાં રસનું પ્રમાણ એકદમ ઓછું હોય છે. તો ફ્રેન્ડ્સ, આ લીંબુ મેં માત્ર 40 રૂપિયાના કિલો લીધા છે. અત્યારે જે લીંબુ 40 રૂપિયાના કિલો મળે છે ને એ ઉનાળાની સિઝન આવે ને એટલે 400 રૂપિયાના કિલો થઈ જાય. તો શું કામે આપણે 40 રૂપિયાના લીંબુ સ્ટોર ના કરી લઈએ? તો અહીંયા લીંબુનો પાવડર બનાવવા માટે પહેલાં તો આપણે લીંબુના બધાના 2 ભાગ કરી લેશું. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે સુધારું છું ને તો પણ લીંબુનો રસ છૂટો પડી જાય છે. આ રીતે મસ્ત લીંબુ હશે ને તો રસનું પ્રમાણ પણ ખૂબ જ વધારે પ્રમાણમાં નીકળશે. અહીંયા બધા લીંબુના 2 ભાગ કરી લીધા છે. હવે લીંબુનો રસ કાઢી લઈશું. થોડા દિવસમાં જ બાળકોની એક્ઝામ શરૂ થવા જઈ રહી છે, તો એની સાથે તમે આ પાવડર આપશો ને તો પણ બાળકો એની મેળે આ લીંબુ શરબત બનાવી અને એન્જોય કરી શકશે. અહીંયા બધા લીંબુનો રસ કાઢી લીધો છે અને આ છોતરા વધેલા છે એનું તમે વાસણ ઘસવાનું લિક્વિડ તૈયાર કરી શકો છો કે પછી આનું અથાણું પણ બનાવી શકો છો. થોડા દિવસ પહેલાં જ મેં તમારી સાથે લીંબુનો રસ સ્ટોર કરવાની રીત શેર કરેલી છે અને વધેલા છોતરામાંથી મેં વાસણ ઘસવાનું લિક્વિડ બનાવેલું છે. વિડીયોની લિંક તમને ઉપર આઈ બટન પર મળી જશે. હવે છોતરા સાઈડ પર રાખી દેશું તો ઘરમાં રહેલી કોઈ કપ કે વાટકી સેટ કરી લેવાની. એ પ્રમાણે જ આપણે આગળની સામગ્રી ઉમેરવાની છે. તો અત્યારે આપણે તૈયાર કરેલો લીંબુનો રસ ગાળી લેશું. જો કોઈ નાનું બી હોય ને તો એમાંથી નીકળી જાય. તો અહીંયા લીંબુનો રસ ગાળી લીધો છે અને ગાળતા 1 કપ લીંબુનો રસ તૈયાર થયેલો છે. તો હવે અહીંયા મેં 2 થાળી લીધેલી છે. બંને થાળીમાં આપણે અડધો કપ જેટલો લીંબુનો રસ ઉમેરી દેશું. અને આપણે 1 કપ લીંબુના રસ સામે 4 કપ મિશ્રીનો ઉપયોગ કરશું. તમે ખાંડ પણ ઉમેરી શકો છો, પણ મિશ્રી સાકર છે ને એ એકદમ ઠંડી હોય છે, જેથી ઉનાળામાં શરીરને ખૂબ જ ફાયદાકારક રહે છે. તો અહીંયા મેં 1 કિલો મિશ્રી લીધેલી છે. આપણે કપના માપ પ્રમાણે જ મેજર કરશું, જેથી તમને ઉમેરવામાં સરળતા રહે. જો તમે ખાંડનો ઉપયોગ કરતા હોય તો ખાંડ 3 કપ જોશે, સાકર 4 કપ જોશે. તો સાકર આપણે ઉમેરી દઈશું. આપણે અડધો કપ લીંબુના રસ સાથે 2 કપ મિશ્રી સાકર ઉમેરી દીધી છે. બસ આ રીતે ખાલી આપણે થાળીમાં ફેલાવી દેવાની છે. એ જ રીતે બીજી થાળીમાં પણ આપણે 2 કપ સાકર ઉમેરી દઈશું. આ સાકરને લીંબુના રસથી કોટ કરવાની છે. તો અહીંયા તમે જુઓ કે બધી જ સાકર આ રીતે લીંબુના રસમાં સરસ ડૂબડૂબા થઈ ગઈ છે. હવે આ જે આપણે થાળી તૈયાર કરેલી છે ને એને આપણે પંખા નીચે જ સૂકવવાનું છે. તડકે બિલકુલ મૂકવાનું નથી. જો તમે તડકે આ મૂકશો ને તો સાકર ઓગળી જશે. પરિણામે તમારે જેવો લીંબુનો પાવડર જોઈએ છે ને એવો પરફેક્ટ પાવડર બનતા ખૂબ જ સમય લાગશે. આ રીતે સાકર સાથે લીંબુનો રસ મિક્સ કરી અને પંખા નીચે તમે સૂકવશો ને એટલે મિનિમમ 2 થી 3 દિવસમાં તમારી સાકર લીંબુ સાથે એકદમ સરસ સુકાઈ જશે. આ થાળીને તમે પાતળા દુપટ્ટા, કોટનના આછા એવા દુપટ્ટાથી ઢાંકી અને રાખી શકો છો. જો તમારે ત્યાં કીડીનું પ્રમાણ વધારે હોય તો જે આપણે લક્ષ્મણ રેખાનો ચોક આવે છે ને એ થાળીને ફરતે ચોકનું કુંડાળું કરી દેવાનું, પછી થાળી રાખવાની, જેથી આમાં બિલકુલ કીડી પણ ના ચડે. લીંબુના રસ સાથે સાકર ઉમેર્યાને 24 કલાક થઈ ગઈ છે અને અહીંયા તમે જુઓ કે આપણી સાકર છે ને લીંબુ સાથે એકદમ સરસ સેટ થઈ ગઈ છે. હવે તમે આમનમ છોડી દેશો તો સાકર એકદમ જામી જશે. જ્યારે તમારે સાકર પીસવી હશે ને ત્યારે બહુ પ્રોબ્લેમ થશે. એટલે આ રીતે સાકર લીંબુ સાથે સેટ થઈ જાય ને એટલે એક વખત ચમચીથી આ રીતે ઉપર નીચે કરી લેવાની અને ફરી પાછી સાકર આપણે થાળીમાં ફેલાવી દેવાની.
આ રીતે બંને થાળીની સાકર આપણે ઉપર નીચે કરી લેશું. દિવસમાં એક વખત આ રીતે સાકર ઉપર નીચે કરી લેવાની, જેથી સાકર એક જગ્યાએ જામે નહીં અને આપણે જ્યારે પાવડર કરવો હોય ને ત્યારે સરળતા રહે. ફરી પાછું 24 કલાક પછી એક વખત આપણે આ રીતે મિક્સ કરી લેશું. ટોટલ 4 દિવસમાં મિશ્રી લીંબુના રસ સાથે સરસ સુકાઈ ગઈ છે અને લીંબુનો રસ બધો એબ્ઝોર્બ કરી લીધો છે. આ રીતે એકદમ સરસ સુકાઈ જવી જોઈએ. થોડું પણ મોઇસ્ચર રહેશે ને તો આ લીંબુનો પાવડર ખરાબ થઈ જશે. હવે તમે ઈચ્છો તો આ સાકરને એમનેમ જ તમે સ્ટોર કરી શકો છો, પણ આ રીતે તમે સાકર સ્ટોર કરશો ને તો ઘણી બધી સ્પેસની જરૂર પડશે. એટલે આ મિશ્રીનો આપણે પાવડર તૈયાર કરી લેશું. તો અહીંયા મિક્સર જાર લીધો છે, તૈયાર કરેલી મિશ્રી મિક્સર જારમાં ઉમેરી દેશું. 2 બેચમાં આપણે મિશ્રી પીસી લેશું. તો અહીંયા મિશ્રી સરસ પીસી લીધી છે ને અહીંયા તમે જુઓ કે એકદમ મસ્ત પાવડર તૈયાર થઈ ગયો છે. તો પીસેલી મિશ્રી એક બાઉલમાં લઈ લેશું. અહીંયા બાકીની મિશ્રી પણ પીસી લીધી છે અને તમે જોઈ શકો છો કે ઘણો બધો લીંબુનો પાવડર આપણો તૈયાર થયો છે. હવે તૈયાર થયેલો લીંબુનો પાવડર એક એરટાઇટ જારમાં ભરી લેશું, જે આખું વરસ તમે સ્ટોર કરો ને તો પણ બિલકુલ ખરાબ ના થાય. અહીંયા આપણે એક બરણી ભરાણી છે અને એક બાઉલ લીંબુનો પાવડર તૈયાર થયો છે. ટોટલ આપણે 1 કિલો મિશ્રી લીધેલી અને 1 કપ લીંબુનો રસ લીધેલો. એટલી સામગ્રીમાંથી આપણે આટલું મિશ્રણ તૈયાર થયેલું છે. તૈયાર થયેલા પાવડરમાંથી આપણે ઇન્સ્ટન્ટ લીંબુ શરબત બનાવીએ. ફ્રેન્ડ્સ, આ પાવડર તૈયાર કરીને રાખશો ને તો માત્ર અડધી મિનિટમાં જ તમે લીંબુ શરબત તૈયાર કરી અને સર્વ કરી શકશો. થોડા જ દિવસમાં 10મા અને 12માની એક્ઝામ શરૂ થઈ રહી છે. તો આ રીતે તમે લીંબુનો પાવડર તૈયાર કરીને રાખશો ને તો તમે બાળકોને સ્કૂલે કે પરીક્ષા ટાઈમે સાથે પણ આપી શકશો. હવે આ પાવડર સાથે આપણે 1/4 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરશું. તમારે ખાલી એકલું લીંબુ શરબતનો પાવડર બનાવીને રાખવો હોય ને તો જ્યારે સાકર પીસો ને ત્યારે એની સાથે થોડું મીઠું ઉમેરી દેવાનું. તો આપણે સાકરના પાવડર સાથે મીઠું ઉમેરેલું. 1 ચમચી જેટલા આપણે સબ્જા સીડ્સ ઉમેરશું અને સાથે થોડા ફ્રેશ સમારેલા ફુદીનાના પાન પણ ઉમેરી દેશું. બસ ઠંડુ પાણી ઉમેરો અને તમારું લીંબુ શરબત તૈયાર. તો ઉનાળાની બળબડતી ગરમીમાં ઓફિસે થાક્યા પાક્યા આવો અને તરત રિફ્રેશિંગ જ્યુસની જરૂર પડે ને તો ફ્રેન્ડ્સ લીંબુ પાવડર તમને ખૂબ જ ઉપયોગી થશે. હવે આપણે લીંબુ શરબત તો બનાવી લીધું, આ સિવાય તમે આ લીંબુનો પાવડર છે ને જેમાં ગળાશ ખટાશ બંનેની જરૂર પડે ને એમાં બધી જગ્યાએ તમે આ લીંબુનો પાવડર ઉપયોગમાં લઈ શકો છો. દાળ શાકમાં ઉપયોગમાં લઈ શકો છો. એ ઉપરાંત તમે બટેટાવડા બનાવતા હોય ને તો બટાટાવડાના મસાલામાં પણ આ પાવડર ઉપયોગમાં લઈ શકો છો અને તમે ઇન્સ્ટન્ટ ખમણ બનાવતા હોય ને તો ખમણમાં પણ તમે આ લીંબુનો પાવડર ઉપયોગમાં લઈ શકો છો. ફ્રેન્ડ્સ, આ તૈયાર કરેલા પાવડરને તમારે ફ્રીજમાં રાખવાની પણ જરૂર નથી. બહાર જ આ પાવડર તમારો 1 વર્ષથી વધારે સ્ટોર કરશો ને તો પણ બિલકુલ ખરાબ નહીં થાય. પણ પાવડરનો ઉપયોગ કરતાં પહેલાં એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ભીના હાથ કે ભીની ચમચીથી તમારે આ પાવડરને નથી કાઢવાનો. કોરી ચમચી લઈ અને પાવડરનો ઉપયોગ કરશો ને તો વર્ષ સુધી તમારો પાવડર બિલકુલ ખરાબ નહીં થાય. તો ફ્રેન્ડ્સ, એક જ પાવડર અને અનેક ઉપયોગ. તો તમને આજની રેસીપી કેવી લાગી? જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય ને તો વિડીયોને એક લાઇક ચોક્કસ આપજો અને આવા જ નવા વિડીયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને પાસે રહેલું બેલ પણ પ્રેસ કરી રાખજો, જેથી આવનારા બધા જ નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં આપને મળે. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.